विद्यार्थी मित्रों, भारतनु बंधारण एक विशिष्ट लक्षणों धरावतु बंधारण छे, जेना प्रमाणे भारतनी लोकशाही ए विश्वनी सौथी मोटी लोकशाही तरीके ओळखाय छे। केटलाक साइलेंट फ्यूचर्स में पार्लामेंटरी फॉर्म ऑफ गवर्नमेंट्स ए महत्वनो भाग भजवे छे, ए महत्वनुं एक कैरेक्टरिस्टिक छे, लक्षण छे। तदुपरांत आपणे जोवा जोईए तो घणा बधा लक्षणों भारतना बंधारणमां जे आपवामां आव्या छे एक यूनिक प्रकारना छे। भारतना बंधारण में आपणे त्यां जे पण कोई प्रोविजन छे ए इलेक्शन कमीशन नी एक प्रोविजन छे, ए खूब ज महत्वनी छे। भारतनुं बंधारण जे छे एना प्रमाणे संसदीय प्रकारनी लोकशाही आपणे त्यां राखवामां आवी छे। एना हेड तरीके राष्ट्रपति एना हेड छे અને ગવર્નર રાજ્યની અંદર એક કોન્સ્ટિટ્યુશનલ હેડ તરીકે ફરજો બજાવે છે। ભારતના બંધારણની અંદર સંસદને એક સર્વોચ્ચ સત્તા આપવામાં આવી છે। તો સંસદના સંસદ સભ્યો અને રાજ્યના વિધાનસભાના વિધાનસભ્યો એ લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય છે, લોકો દ્વારા ચૂંટાયેલા સભ્યો હોય છે। એ કેન્ડિડેટ ઇલેક્શન દ્વારા એમાં વિધાનસભા અને રાજ્ય વિધાનસભા અને સંસદમાં પોતાનું રિપ્રેઝન્ટેશન કરે છે પોતાના મત વિસ્તારનું। હવે આખી પ્રક્રિયા જે છે ઇલેક્શનની, જેમાં સંસદની વિધાનસભાની આ તમામ પ્રક્રિયાઓ ઇલેક્શન કમિશનના ડાયરેક્ટ સુપરવિઝન હેઠળ થાય છે। ઇલેક્શન કમિશન એક કોન્સ્ટિટ્યુશન ભારતના બંધારણ પ્રમાણે એક ઓટોનોમસ બોડી છે, એક સ્વતંત્ર ઓથોરિટી છે। ભારતના બંધારણ પ્રમાણે એને જુદું અસ્તિત્વ આપવામાં આવ્યું છે। તો આપણે આજે ઇલેક્શન કમિશન વિશે ચર્ચા કરીશું। તો ઇલેક્શન કમિશનની ચર્ચા આપણે કયા કયા આર્ટિકલમાં આવે છે એ આપણે સ્લાઇડ દ્વારા જોઈએ। સૌ પ્રથમ જોઈએ કે ઇન્ડિયાનું ભારતનું જે બંધારણ છે, ભારત જે દેશ છે એમાં સોશિયલાઇઝ સેક્યુલર ડેમોક્રેટિક રિપબ્લિક અને લાર્જેસ્ટ ડેમોક્રેટી ઇન ધ વર્લ્ડ છે। ઇલેક્શન કમિશનની આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે ઇલેક્શન કમિશન ભારતના બંધારણમાં એનું એક જુદું અસ્તિત્વ છે, કોન્સ્ટિટ્યુશનલ ઓથોરિટી છે। ઇલેક્શન કમિશનર જ્યારે કમિશનની રચના કરવામાં આવી ચૂંટણી પંચની, ત્યારે ઓરિજિનલી એક જ ઇલેક્શન કમિશનર હતા। અત્યારે ઇલેક્શન કમિશનની પોસ્ટ પર પંચની અંદર એક મુખ્ય ચૂંટણી અધિકારી ચૂંટણી કમિશનર છે અને બાકીના બે એના સબોર્ડિનેટ બે ઇલેક્શન કમિશનર છે। એટલે અત્યારે કુલ ટોટલ 3 ઇલેક્શન કમિશનર ચૂંટણી પંચની અંદર અસ્તિત્વમાં છે। હવે ઇલેક્શન કમિશનની જ્યારે વાત કરીએ ત્યારે ભારતના બંધારણના પાઠ 15માં ઇલેક્શન અંગેની જોગવાઈઓ આપવામાં આવી છે, જેમાં અનુચ્છેદ 324 પ્રમાણે એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે ચૂંટણીની જે પ્રક્રિયા છે એ ઇલેક્શન કમિશનના ડાયરેક્ટ સુપરવિઝન કંટ્રોલ હેઠળ થાય છે। અનુચ્છેદ 325 પ્રમાણે કોઈપણ વ્યક્તિને જાતિ, ધર્મ અથવા બીજા કોઈ કારણસર એને વોટ આપવાનો અધિકાર છીનવી લઈ શકાય નહીં, અનુચ્છેદ 325 પ્રમાણે। આર્ટિકલ 326 પ્રમાણે લોકસભા, સંસદ અને દરેક રાજ્યની વિધાનસભાની ચૂંટણી પુખ્ત મતાધિકારને ધોરણે થશે। આર્ટિકલ 327 પ્રમાણે સંસદ ચૂંટણી અંગેના કાયદાઓમાં બનાવી શકશે અથવા તો એમાં ચેન્જ કરી શકશે, સુધારો વધારે કરી શકે। ઇન ધ સેમ વે આર્ટિકલ 328 એવું કહે છે કે રાજ્યની વિધાનસભાની ચૂંટણી સંદર્ભમાં રાજ્ય એના રિલેટેડ કાયદા અથવા નીતિ નિયમો ઘડી શકશે। અને છેલ્લે આર્ટિકલ 329 જે છે એવું કહે છે કે કોર્ટ, જનરલી અદાલત એમાં રૂટીન પ્રોસિજરમાં ઇન્ટરફિયર નહીં કરે, આર્ટિકલ 329 પ્રમાણે। હવે જ્યારે ઇલેક્શનની વાત કરીએ છીએ, આપણે ચૂંટણીની વાત કરીએ છીએ, ત્યારે ચૂંટણી અંગે કઈ કઈ જોગવાઈઓ મહત્ત્વની છે ભારતના બંધારણ પ્રમાણે એ આપણે હવે સમજીએ। સૌ પ્રથમ છે ઇલેક્શન માટે ઇલેક્શન કમિશન એટલે કે ચૂંટણી પંચ, ત્યાર પછી આવે છે એનું બંધારણ, કોન્સ્ટિટ્યુશન ઓફ ઇલેક્શન કમિશન અને ફંક્શન્સ ઓફ ઇલેક્શન કમિશન। એટલે ચૂંટણી અંગેની પ્રક્રિયાની વાત કરીએ ત્યારે આ 3 મહત્ત્વના મુદ્દાઓ સમજવાનો કે ઇલેક્શન કમિશન, ચૂંટણી પંચ, એનું બંધારણ કે કોણ કયા મેમ્બર્સ હશે, એનું એની એની કેવી રીતે રચના કરવામાં આવે છે, અને લાસ્ટ છે ફંક્શન્સ ઓફ ઇલેક્શન કમિશન। હવે ઇલેક્શનની જ્યારે વાત કરી ત્યારે ઇલેક્શન
આ આર્ટિકલ 324થી 329માં એની ચર્ચા કરવામાં આવી છે. અગાઉ જણાવ્યું એ પ્રમાણે ઇલેક્શન કમિશન એ ઇન્ડિપેન્ડન્ટ ઓથોરિટી છે. એ કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર કે અથવા તો પ્રેસિડેન્ટના ડાયરેક્ટલી ઇન્ફ્લુઅન્સમાં નથી, અથવા તો એને ઇન્ડિપેન્ડન્ટ સ્ટેટસ બંધારણ દ્વારા આપવામાં આવ્યું છે. સ્વાયત્ત સંસ્થા છે ઇલેક્શન કમિશન. તો ઇલેક્શન કમિશનની આપણે જે જોગવાઈઓ છે એની ઊંડાણમાં ચર્ચા કરીએ. તો આર્ટિકલ 324 એવું કહે છે, ઇટ્સ પ્રોવાઇડ્સ ફોર એપોઇન્ટમેન્ટ ઓફ એન ઇલેક્શન કમિશન ટુ સુપ્રિન્ટેન્ડન્ટ ડાયરેક્ટ એન્ડ કંટ્રોલ ઓફ ઇલેક્શન. એટલે કે દરેક ચૂંટણી જે હોય એનું દેખરેખ રાખશે, એની પર અંકુશ રાખશે અને એને યોગ્ય માર્ગદર્શન આપશે. એ ઇલેક્શન કમિશનનું કાર્ય છે. ઇલેક્શન કમિશન ઇઝ અ ઇન્ડિપેન્ડન્ટ ઓટોનોમસ બોડી ઓથોરિટી છે અને ફંક્શન્સ ઓફ ઇલેક્શન કમિશન શુડ બી ફ્રી ફ્રોમ એક્ઝિક્યુટિવ ઇન્ટરફિયરન્સ. એટલે બને ત્યાં સુધી એને કોઈ ઇન્ટરફિયરન્સ ના કરે એ અંગેની પ્રોવિઝન કાયદા દ્વારા કરવામાં આવી છે. ઇલેક્શન કમિશનની વધુ આપણે ચર્ચા કરીએ એ પ્રમાણે કે એનું કેવી રીતે બનાવવામાં આવે છે કોન્સ્ટિટ્યુશન, અથવા તો કેવી રીતે એની રચના કરવામાં આવે છે ઇલેક્શન કમિશનની. ઇલેક્શન કમિશનમાં કોણ મેમ્બર બની શકે અને એને કોણ એપોઇન્ટમેન્ટ કરી શકે એ આપણે જોઈએ. કોન્સ્ટિટ્યુશન ઓફ ઇલેક્શન કમિશન. ઇલેક્શન કમિશન શેલ બી કન્સિસ્ટ ઓફ ચીફ ઇલેક્શન કમિશનર એન્ડ ટુ ઇલેક્શન કમિશનર્સ. એટલે કે એક મુખ્ય અધિકારી, મુખ્ય ચૂંટણી કમિશનર અને બીજા કમિશનરોની એપોઇન્ટમેન્ટની જોગવાઈ ભારતના બંધારણમાં ઇલેક્શનમાં કરવામાં આવી છે. ત્યાર પછી જે ચીફ ઇલેક્શન કમિશનર અને બીજા કમિશનરોની એપોઇન્ટમેન્ટ છે એ ભારતના રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે, સબ્જેક્ટ ટુ લો ઓફ પાર્લામેન્ટ. ત્યાર પછી છે કે એની કન્ડિશન જે છે અને ટેન્યુઅર છે, કેટલા વખત માટે કરવામાં આવે. તો જે સમયાંતરે રૂલ્સ બનાવવામાં આવે એ પ્રમાણે અત્યારે જે રૂલ્સ છે જેના પ્રમાણે 6 વર્ષ માટેની એમનું નિમણૂક કરવામાં આવે છે, અથવા તો 65 વર્ષ વિચ એવર ઇઝ અર્લિયર. હવે જ્યારે એમની નિમણૂક કરવામાં આવી હોય ઇલેક્શન કમિશનર તરીકે, ચીફ ઇલેક્શન કમિશનર કે બીજા કોઈની, ત્યારે એ ત્રણે ત્રણની સત્તા ઇક્વલ છે બને ત્યાં સુધી એ લોકોના નિર્ણય યુનેનમસલી લેવાય છે, બંને બધા એકત્ર થઈને લેવા છે. પણ જો ના લેવાય એવા નિર્ણય તો મેજોરિટી દ્વારા, બહુમતી દ્વારા એના નિર્ણય લેવામાં આવે છે. ઇલેક્શન કમિશનર ને જ્યારે રિમૂવ કરવાની વાત આવે ત્યારે સુપ્રીમ કોર્ટના જજીસને જે ગ્રાઉન્ડ પર રિમૂવ થઈ શકે છે, ડેટ મીન્સ કે મિસબિહેવિયર અથવા તો પ્રૂવડ ઇનકેપેસિટી, એ ગ્રાઉન્ડ પર એ લોકોને છૂટા કરી શકાય છે ઇમ્પીચમેન્ટ પ્રોસિજર દ્વારા. એના સિવાય છૂટા કરી શકાતા નથી. હવે ઇલેક્શન કમિશનરના ફંક્શન્સમાં જોઈએ આપણે કયા કયા કાર્યો ઇલેક્શન કમિશનરે કરવાના છે, કમિશન ચૂંટણી પંચે કરવાના છે. તો સૌપ્રથમ કાર્ય છે કે એમણે સંસદસભા, રાજ્યસભા જે તે રાજ્યોની રાજ્યસભા, રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીઓ માટેની ડાયરેક્ટ દેખરેખ, દોરવણી અને નિયંત્રણ અંગેની જોગવાઈઓ કરવાની છે. એટલે કે એના ઇલેક્શન માટે જે પણ કોઈ પ્રોસિજરની જરૂર હોય, મતદાન કોણ કરશે, કેવી રીતે થશે, ક્યાં સ્થળે કરશે, આ બધી જોગવાઈઓ એમના ડાયરેક્ટ સુપરવિઝન અને ડાયરેક્ટ ડાયરેક્શન અને કંટ્રોલ હેઠળ થાય છે. ત્યાર પછી છે એમણે એક મતદાર વિસ્તાર પ્રમાણે એક ઇલેક્શનનું મતદાર યાદી તૈયાર કરવાની એમની ફંક્શનમાં આવે છે, એમના કાર્યોમાં આવે છે. ત્યાર પછી છે કે કોઈપણ વ્યક્તિ જે હોય એને રિલિજિયસ, રેસ, કાસ્ટ, સેક્સ અથવા તો એની ઓફ ધેમ એના કારણસર કોઈ પણ વ્યક્તિને ડિસ્ક્રિમિનેશન ના થાય, એને મત આપવાનો અધિકાર જે આપવામાં આવ્યો છે એને છીનવી ના લઈ શકાય. આ ફંક્શનમાં આગળમાં આવે છે કે એવરી પર્સન ઇઝ અ સિટીઝન ઓફ ઇન્ડિયા, જે ભારતનો નાગરિક હોય એ દરેકને મત આપવાનો અધિકાર છે, સબ્જેક્ટ ટુ કે એની 18 વર્ષની ઉંમર થયેલી હોવી જોઈએ અને બાકીના કાયદા પ્રમાણે અથવા તો ભારતના બંધારણ પ્રમાણે એ ડિસક્વોલિફાઈડ ના થયો હોય, એટલે કે માનસિક રીતે સ્વસ્થ હોય, ભારતનો નાગરિક હોય અને 18 વર્ષથી ઉપરની ઉંમરનો હોય અને કાયદા દ્વારા એને રિસ્ટ્રિક્ટ ના કર્યો હોય અથવા તો કાયદા દ્વારા ડિસક્વોલિફાઈડ ના થયો હોય એવી વ્યક્તિને મત આપવાનો અધિકાર છે. એ વ્યક્તિનું નામ મતદાર યાદીમાં એમણે બનાવવાની, એનું નામ સમાવેશ કરવાની એના કાર્યોમાં આવે છે. કોઈપણ વ્યક્તિને ચૂંટણીમાંથી, પ્રક્રિયામાંથી અથવા તો મત આપવામાંથી રોકી ના શકાય, સિવાય કે એની ઇનકેપેસિટી હોય કે ભાઈ ફોરેનનો નાગરિક હોય અથવા તો અનસાઉન્ડ માઇન્ડ હોય અથવા તો ભારતના બંધારણ અથવા તો બીજા કોઈ એક્ટ દ્વારા એને ઇનલીગલિટી તરીકે એને ડિસક્વોલિફાઈડ કરવામાં આવ્યો હોય. આ અંગે સંસદે ધી પીપલ્સ રિપ્રેઝેન્ટેટિવ એક્ટ 1950 ઘડેલો છે.
તદઉપરાંત ધી પ્રેસિડેન્શિયલ એન્ડ વાઇસ પ્રેસિડેન્શિયલ ઇલેક્શન એક્ટ 1952ની રચના પણ આપણે ત્યાં કરવામાં આવી છે, જેના પ્રમાણે પ્રેસિડેન્ટ અને વાઇસ પ્રેસિડેન્ટની ઇલેક્શનની જોગવાઈ ઇલેક્શન થાય છે. હવે જ્યારે ઇલેક્શન અંગેની ચર્ચા કરીએ છીએ ત્યારે એક મહત્ત્વનો કેસ જે છે ટીએન સેશાન વર્સિસ યુનિયન ઓફ ઇન્ડિયા 1995 4 SCC 611, જેમાં કેસની હકીકત એવી હતી કે 1993માં રાષ્ટ્રપતિએ ચીફ ઇલેક્શન કમિશનર હતા એના ઉપરાંત બે વધારાના ઇલેક્શન કમિશનરની કાયદાના એમેન્ડમેન્ટ કરીને નિમણૂક કરી. એટલે એક કાર્ય એવું કર્યું કે એમણે ઇલેક્શન કમિશનરના જે એક્ટ હતો, સર્વિસીસ એક્ટ હતો, એને મોડિફિકેશન કર્યું, અને સેકન્ડ કે બીજા બે વધારાના ચીફ ઇલેક્શન કમિશનરની એપોઇન્ટમેન્ટ કરી. તો આર્ટિકલ 324(2) પ્રમાણે એમણે એમેન્ડમેન્ટ કરીને નંબર ઓફ મેમ્બર્સ જે ઇલેક્શન કમિશનરમાં હોય એની એકની જગ્યાએ 3 સંખ્યા કરી, એટલે 2 વધારાના ઇલેક્શન કમિશનરની એપોઇન્ટમેન્ટ કરી. એટલે આ ઓર્ડિનન્સ અને એપોઇન્ટમેન્ટ ઓફ ઇલેક્શન એડિશનલ ઇલેક્શન કમિશનરની જે એપોઇન્ટમેન્ટ છે એને ચેલેન્જ ટીએન શેષાન દ્વારા કરવામાં આવી, અને એ ગ્રાઉન્ડ પર કરવામાં આવી કે આ એક અનકોન્સ્ટિટ્યુશનલ છે અને એમની સત્તા જે છે એ છીનવી લેવાનું એક ગ્રાઉન્ડ છે, અથવા તો એમની જે પાવર્સ જે છે ઇલેક્શન કમિશનરના એ બીજા બે દ્વારા ડિસ્ટ્રીબ્યુટ થાય છે એને અટકાવવા માટે રીટ કરવામાં આવી, જેમાં સુપ્રીમ કોર્ટે એવું ઠરાવ્યું કે જ્યારે કોઈપણ એમેન્ડમેન્ટ કરવામાં આવ્યું હોય અથવા આવું એમેન્ડમેન્ટ વેલિડ છે અને આ ઇલેક્શન નંબર ઓફ ઇલેક્શન કમિશનર વધી શકે છે એમાં કોઈ રિસ્ટ્રિક્શન નથી, એટલે એમાં પાવર છીનવી લેવાનો ક્વેશ્ચન ઉપસ્થિત થતો નથી. સુપ્રીમ કોર્ટ ડિસમિસ ધ રીટ પિટિશન ઓફ ધી શ્રી ટી એન શેષાન, ફૂલી અપહોલ્ડ ધી કોન્સ્ટિટ્યુશનલ વેલિડિટી ઓફ ઇમ્પાઉન્ડેડ ઓર્ડિનન્સ એન્ડ ધી એક્ટ, એન્ડ ઓલ્સો હોલ્ડિંગ ધી એપોઇન્ટમેન્ટ ઓફ અ 2 ઇલેક્શન કમિશનર. એટલે એમની નિમણૂક જે છે એ વ્યાજબી ઠરાવવામાં આવી અને એ ક્વેશ્ચન ઉપસ્થિત થતો નથી એવું કહેવામાં આવ્યું કે આમાં કોઈ સત્તા છીનવી લેવાનો ક્વેશ્ચન આવતો નથી. એટલે આમ આપણે ઇલેક્શન કમિશનની જ્યારે વાત કરી ત્યારે ઇલેક્શન કમિશનમાં કોણ મેમ્બર બની શકે, ઇલેક્શન કમિશનના શું કાર્યો છે વગેરે આપણે એક ચર્ચા કરી. ઇલેક્શન કમિશન ચૂંટણી પંચ છે એક ઇન્ડિપેન્ડન્ટ ઓથોરિટી છે ભારતના બંધારણ પ્રમાણે, એના કોઈપણ હુકમ હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ થઈ શકે છે સબ્જેક્ટ ટુ લો, એને પ્રોસિજર રિલેટેડ હોય તો ના થઈ શકે, બાકી રિલેટેડ એ ચેલેન્જ થઈ શકે છે. હવે ઇલેક્શન કમિશન એ બેઝિક સ્ટ્રક્ચરમાં આવે કે નહીં, અથવા તો ભારતના બંધારણમાં સુધારા કરવા હોય તો થઈ શકે કે નહીં, અને એના એમાં બેઝિક ફીચર્સમાં આવતા હોય એવા સુધારા થાય કે નહીં એ અંગે આપણને ત્રિવેદી સાહેબ વિસ્તૃત માહિતી આપશે. વિદ્યાર્થી મિત્રો, પ્રોફેસર હિમાંશુભાઈ રાવલ સાહેબે આપણને ઇલેક્શન કમિશન વિશે માહિતી આપી અને જે અગત્યનો કેસ ટીએન શેષાનનો એની પણ આપણને માહિતી આપી. હવે જે આર્ટિકલ 368 બંધારણમાં સુધારો કરવાની સંસદની સત્તાને માટેની કાર્યરીતિ તેની ઉપરના આપણે કેસીસ જોવાના છે અને એની અંદર આ ઇલેક્શન કમિશનના સંદર્ભમાં પણ આવી જશે. એના માટેનો ઇન્દિરા ગાંધી વર્સસ રાજનારાયણનો કેસ તો એ આપણે જોઈશું. તો આપણે આર્ટિકલ 368 એને લગતા જ્યારે કેસની ચર્ચા કરીએ છીએ ત્યારે એક પૂર્વભૂમિકા તરીકે આ બધા કેસને સમજતા પહેલાં કેટલાક જે મહત્ત્વના આર્ટિકલ છે, બેઝિક જે ફંડામેન્ટલ પ્રિન્સિપલ્સ છે આપણે જાણવા જોઈએ, તો જ આ કેસ સમજી શકાય. કારણ કે સંસદે જે બંધારણમાં સુધારા વખત કર્યા, એટલા બધા સુધારા કર્યા કે જે બીજા આખી દુનિયામાં આપણા ત્યાં જ આટલા સુધારા થયા છે, એટલે એ બહુ વિવાદની બાબત બની ગઈ અને સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટ સમક્ષ પણ એવા ઘણા બધા કેસીસ આવ્યા કે જેમાં સુધારાને પડકારવામાં આવ્યા. તો આ બધું જાણતા પહેલાં આપણે અગત્યના જે પ્રોવિઝન છે કોન્સ્ટિટ્યુશનમાં એ જાણી લઈએ. તો સૌથી પહેલાં છે આર્ટિકલ 13. તો આર્ટિકલ 13 એમાં શરૂઆતમાં 1, 2, and 3 ક્લોઝ હતા. તો આર્ટિકલ 13 એ પ્રી કોન્સ્ટિટ્યુશનલ લો માટે છે. તો મૂળભૂત અધિકારોનો જે ભાગ 3 એમાં આર્ટિકલ 12-35 એ મૂળભૂત અધિકારો વિશે જોગવાઈ કરે છે. એમાં આર્ટિકલ 12 એ રાજ્યની વ્યાખ્યા આપે છે અને આર્ટિકલ 13 એ લોઝ ઇનકન્સિસ્ટન્ટ વિથ ઓર ઇન ડેરોગેશન ઓફ ધી ફંડામેન્ટલ રાઇટ્સ,
એટલે મૂળભૂત અધિકારોથી જે કાયદા વિસંગત હોય એનો ભંગ કરતા હોય, એમાં ઘટાડો કરતા હોય, એનો નાશ કરતા હોય, તો આવા કાયદાને વ્યર્થ ઠરાવવા બાબત જોગવાઈ કરવામાં આવેલી છે. એમાં 13 એક પ્રી કોન્સ્ટિટ્યુશનલ લો, બંધારણનો આરંભ થયો એ પહેલાંના કાયદાની વાત કરી. ત્યાર પછી આર્ટિકલ 13(2) એમાં ધ સ્ટેટ શેલ નોટ મેક એની લો વિચ ટેક્સ અવે ઓર એબ્રિઝિસ ધી રાઇટ્સ કન્ફર્મ બાય ધીસ પાર્ટ એન્ડ એની લો મેડ ઇન કન્ટ્રાવેન્શન ઓફ ધીસ ક્લોઝ શેલ ટુ ધી એક્સટેન્ટ ઓફ ધી કન્ટ્રાવેન્શન બી વોઇડ એટસેટ્રા. એટલે એમાં એવું કહેવામાં આવ્યું 13(2)માં કે રાજ્ય એવો કોઈ કાયદો બનાવશે નહીં કે જે મૂળભૂત અધિકારથી વિસંગત હોય, એનો ભંગ કરતો હોય, એમાં ઘટાડો કરતો હોય, કાપ મુકાતો હોય, નાશ કરતો હોય, અન્યથા એ રદ કરવામાં આવશે. તો પ્રશ્ન એ થયો કે રાજ્ય આવો કાયદો નહીં બનાવે, નહીં તો એ વ્યર્થ ઠરાશે. તો પછી કાયદો એટલે શું તેની વ્યાખ્યા આર્ટિકલ 13(3)માં આપવામાં આવી કે કાયદો એટલે શું. એટલે અહીંયા કાયદો એટલે માત્ર પાર્લામેન્ટ કે રાજ્યના ધારાગૃહો કાયદો બનાવે એટલું જ નહીં, પણ ટુ રૂલ્સ, રેગ્યુલેશન્સ, બાયલોસ, નોટિફિકેશન વગેરે વગેરે એન્ડ કસ્ટમ હેવિંગ ફોર્સ ઓફ ધ લો, એ બધાનો સમાવેશ કર્યો. તો આ રીતે શરૂઆતમાં આર્ટિકલ 13(1)(2) અને 3 હતા. અને શરૂઆતમાં એવા બધા પ્રશ્નો ઊભા થયા કે સરકારનું કાર્ય એવું હતું કે લેન્ડ રિફોર્મ્સ એક્ટ બનાવ્યા અને જમીન સંપાદન કરવાનું કાર્ય શરૂ કર્યું. એની પાછળ એની નીતિ હતી આર્થિક અને સામાજિક ન્યાય આપવો. તો આ બધા જે કાયદાઓ એ મૂળભૂત અધિકારો પૈકીના જે મિલકતના અધિકારો આર્ટિકલ 19(1)(f) અને આર્ટિકલ 31 ભંગ કરનારા હતા. એટલે અદાલતો સમક્ષ એ બધા કેસીસ આવ્યા અને મૂળભૂત અધિકારોનો ભંગ કરતા હોવાથી આર્ટિકલ 13(2) પ્રમાણે અને 13(3) પ્રમાણે કાયદા, એટલે એ બધાને એમાં બધી રાજ્ય સરકારો બધી ડિફીટ થઈ ગઈ, હારી ગઈ. એટલે સરકારે વિચાર્યું કે આપણે જો આવા કાયદા બનાવવા હોય અને મૂળભૂત અધિકારનો જે આર્ટિકલ 13 એનાથી જો એને રક્ષણ આપવું હોય તો પછી કંઈક કરવું જોઈએ. એટલે એમણે પછી આર્ટિકલ 31(a), 31(2) આ બંધારણમાં પહેલો સુધારો કર્યો 1955માં અને એમાં 31(a) અને (b) ઉમેર્યા, 31(a), 31(b), અને સાથે સાથે પરિશિષ્ટ 9 પણ ઇન્ટ્રોડ્યુસ કર્યું. એટલે તો આ 31(a) શું છે? તો 31(a) સેવિંગ ઓફ લોસ પ્રોવાઇડિંગ ફોર એક્વિઝિશન ઓફ એસ્ટેટ એટસેટ્રા. તો મિલકત સંપાદન કરવી, સંપત્તિ સંપાદન કરવી